જો તમે એકની એક દાળ ખાઈને બોર થઈ ગયા હો તો આ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો। હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ ઓથેન્ટિક પંજાબી રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ મખની ઘરે જ બનાવવાની રેસીપી। દાલ મખની એકદમ સરળ રીતે ઓછા અને સિમ્પલ મસાલા સાથે ડિલિશિયસ ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને દાલ મખની કેવી બની છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો। જો રેસીપી પસંદ આવે તો ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા બધા જ આવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। પંજાબી રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ મખની બનાવવા માટે અહીંયા મેં 1 કપ આખા અડદ લીધા છે અને 1/4 કપ રાજમા લીધા છે, જેને કિડની બીન્સ પણ કહેવામાં આવે છે। આ રીતે જેમાં વ્હાઇટ સ્પોટ હોય એ રાજમા બેસ્ટ હોય છે। હવે આપણે બાઉલ લઈશું। બાઉલમાં આપણે આખા અડદ અને રાજમા એડ કરી 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી લઈશું। ત્યારબાદ આપણે 2 થી 3 કપ પાણી એડ કરી 7 થી 8 કલાક સુધી મિનિમમ આપણે પલળવા માટે મૂકી દઈશું। 7 થી 8 કલાક બાદ તમે જોઈ શકો છો આખા અડદ અને રાજમા એકદમ સારી રીતે પલળી ગયા છે। હવે આપણે ફરીથી 1 થી 2 વાર સારા પાણીએ વોશ કરી લઈશું। વોશ કર્યા બાદ હવે આપણે રાજમા અને આખા અડદને પ્રેશર કૂક કરવા માટે મૂકશું। તેના માટે કુકર લઈશું। કુકરમાં આપણે રાજમા અને અડદ એડ કરી દઈશું। એડ થઈ જાય ત્યારબાદ આપણે 2.5 કપ પાણી એડ કરશું। ત્યારબાદ આપણે અડધી ચમચી મીઠું એડ કરશું। કુકરનું ઢાંકણ બંધ કરી આપણે 5 થી 6 વિસલ થવા દઈશું। 6 વિસલ થઈ ગઈ છે, પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે। આપણે ખોલીને ચેક કરી લઈએ। તમે જોઈ શકો છો રાજમા અને અડદ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે। આપણે હાથથી પ્રેસ કરીએ તો આસાનીથી પ્રેસ થઈ જાય છે। હવે આપણે દાળ મખની માટેનો મસાલો બનાવવાનું ચાલુ કરશું। તેના માટે ગેસ ઉપર કઢાઈને ગરમ કરવા મૂકશું। કઢાઈમાં 2 ચમચી તેલ એડ કરશું। તમારે ઘી એડ કરવું હોય તો પણ કરી શકો છો। તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે એ એડ કરશું અને સોતે કરી લઈશું। હવે આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરશું। 1 ચમચી એડ કરી છે। આદુ લસણની પેસ્ટને ડુંગળી જોડે એકદમ સારી રીતે મિક્સ કરી અને સોતે કરી લઈશું। બે મિનિટ થઈ ગઈ છે સોતે થતાં। તમે જોઈ શકો છો ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। હજુ આપણે વધુ 1 મિનિટ સોતે કરશું, જેથી એનો જે કાચો ટેસ્ટ છે એ બિલકુલ પણ ના આવે। 1 મિનિટ બાદ હવે આપણે ટમેટાની પ્યુરી એડ કરશું। અહીંયા મેં 3 ટમેટાની પ્યુરી બનાવી છે। પ્યુરીને ડુંગળી જોડે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। ધ્યાનમાં રાખશું મીઠું આપણે દાળમાં પણ એડ કર્યું છે એટલે થોડું એડ કરવું। ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી લાલ મરચું એડ કરશું। મસાલા ગ્રેવી જોડે મિક્સ કરી અને ટમેટા એકદમ પરફેક્ટલી કૂક ન થાય ત્યાં સુધી આપણે ગ્રેવીને કૂક થવા દઈશું। 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો ટમેટા 50% જેટલા કૂક થઈ ગયા છે। વધુ આપણે 2 મિનિટ કૂક થવા દઈશું। વધુ 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો ગ્રેવી આપણી રેડ્યુસ થઈ ગઈ છે। હવે આપણે
ટેસ્ટ માટે ધાણા ભાજી એડ કરશું અને મિક્સ કરી લઈશું. દાલ મખની એકદમ સિમ્પલ મસાલાથી બને છે, એટલે આપણે એમાં કોઈ પણ બીજા એક્સ્ટ્રા મસાલા એડ કરવાની જરૂર નથી. દાલ મખનીની ગ્રેવી આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બોઇલ દાળ અને રાજમાને ગ્રેવીમાં એડ કરી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ દાળનો કલર આવી ગયો છે, પણ હજુ થોડી દાળ થીક લાગે છે, તો આપણે એમાં અડધો કપ ગરમ પાણી એડ કરશું. ધ્યાનમાં રાખવાનું છે કે પાણી આપણે ગરમ જ એડ કરવાનું છે. જો તમે ઠંડુ પાણી એડ કરશો તો પાણી અને દાળ બે અલગ અલગ થઈ જશે. દાળ અને રાજમાને ગ્રેવીમાં એડ કર્યા બાદ આપણે મીઠું ચેક કરી લઈશું. અહીંયા મને મીઠું ઓછું લાગે છે, માટે હું હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરું છું અને મિક્સ કરી લઈશ. મિક્સ થઈ ગયા બાદ હવે આપણે મસાલા એડ કરીશું. તેના માટે અહીંયા આપણે અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરશું. ત્યારબાદ આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરશું અને બે મસાલાને દાલ મખની જોડે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. દાલ મખનીને તમે ચપાતી સાથે ખાઈ શકો છો, નાન, પરાઠા, જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો. એકદમ ડિલિશિયસ લાગે છે. ઘરે જ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ નાન કઈ રીતે બનાવી અને દાલ ફ્રાય જીરા રાઈસ કઈ રીતે બનાવવા એની રેસીપી ઓલરેડી મેં તમારી સાથે શેર કરી છે. હું તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો. દાલ મખની એકદમ સરસ બોઇલ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરશું અને દાળ માટે તડકા બનાવીશું. તેના માટે આપણે વઘારિયાને ગેસ ઉપર મૂકશું. ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન તેલ એડ કરશું અને જેના વગર દાલ મખની ના કહેવાય એવું 1 ચમચી બટર એડ કરશું. બટરને આપણે મેલ્ટ થવા દઈશું. ગેસની ફ્લેમને લો રાખશું. ધ્યાનમાં રાખશું બટર બળી ના જવું જોઈએ. બટર મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે 1 ટેબલસ્પૂન લાલ મરચું એડ કરશું અને મિક્સ કરી દઈશું. ગેસને આપણે બંધ કરી દઈશું. તો આપણા તડકા બિલકુલ બનીને તૈયાર છે. હવે આપણે આ તડકાને દાલ મખનીમાં એડ કરશું. એડ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એમાં આપણે ફ્રેશ ક્રીમ એડ કરશું. અહીંયા મેં અમૂલની ફ્રેશ ક્રીમ લીધી છે. તમારી પાસે ના હોય તો તમે ઘરની ફ્રેશ મલાઈ પણ લઈ શકો છો. 1 થી 1.5 ચમચી આપણે એડ કરશું. ત્યારબાદ આપણે તેમાં ધાણા ભાજી એડ કરશું અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સુપર ડિલિશિયસ, જેને જોતા જ ખાવાનું મન થઈ જાય એવી આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ મખની બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણી દાલ મખની પરફેક્ટ તૈયાર છે. ગેસની ફ્લેમને બંધ કરશું અને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો રેડી છે આપણી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ મખની બનીને. આ દાલ મખનીને તમે ચપાતી સાથે પણ ખાઈ શકો છો, નાન સાથે પણ ખાઈ શકો છો અને જીરા રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. અહીંયા મેં જીરા રાઈસ સાથે સર્વ કરી છે. તો પ્લેટમાં આપણે જીરા રાઈસનું એક આ રીતે સર્કલ બનાવી દઈશું અને સર્કલમાં આપણે દાલ મખની એડ કરશું. ત્યારબાદ આપણે તેના ઉપર તૈયાર કરેલો બટરનો તડકો એડ કરશું, ફ્રેશ ક્રીમ એડ કરશું અને ધાણા ભાજી એડ કરી ગાર્નિશ કરી લઈશું. તો રેડી છે આપણી એકદમ ડિલિશિયસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઘરે જ દાલ મખની બનીને. તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર બધાને ઘરે ખૂબ જ ભાવશે અને તમે એકવાર ટ્રાય કરશો પછી હોટલની તો ભૂલી જ જશો. જો તમને આ દાલ મખનીની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અને સાથે સાથે જો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.